लीडिंग लोकल न्यूज चैनल ऑफ वडोदरा। વડોદરાના આજવા રોડ એપીએમસી ગ્રાઉન્ડ પર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં જિલ્લા ભાજપનો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો। દીપાવલી તેમજ નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવવા ભારતીય જનતા પાર્ટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને વડોદરા જિલ્લાનો નૂતન વર્ષ સ્નેહ સંમેલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો। આજવા ચોકડી નજીકના એપીએમસી માર્કેટના ગ્રાઉન્ડ ઉપર યોજવામાં આવેલ સ્નેહમિલન સમારંભમાં જિલ્લાની વિધાનસભાના ધારાસભ્યો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા। આગામી વર્ષે ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે, તે પૂર્વેના સ્નેહમિલન સમારંભમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરી રહી હતી। સાંજે 5:30 વાગે પ્રદેશ પ્રમુખ ખુલ્લી જીપમાં સ્નેહમિલન સ્થળે પહોંચ્યા હતા, જ્યાં દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી હતી। જ્યાં ધારાસભ્યો સહિતના મહાનુભાવોએ પ્રવચન કર્યા બાદ સી આર પાટીલે ભાષાની શરૂઆત દિવાળીની શુભેચ્છાઓ આપીને કરી હતી। સી આર પાટીલે આગામી વર્ષે યોજાનારી ચૂંટણીની વાત કરી, સરકારે કરેલા કામો લોકો સુધી લઈ જવાની વાત કરી, પાર્ટીના નિર્ણયોનો સર્વે સ્વીકારીને તમામે કામ કર્યું છે માટે જ પાર્ટી જીતે છે, તેમજ પાર્ટીને વડાપ્રધાનના નામે મત મળે છે તેવું જણાવી તેમણે પ્રામાણિકતાની કામ કરવાની સલાહ આપી કોંગ્રેસ પર પ્રહારો કર્યા હતા। તેમજ રાજ્યમાં વધારે બળાત્કારના કેસ મામલે સરકાર જાગૃત થવાની વાત કરી હતી। કાર્યકર્તાઓ હાજર છે, તમે ખૂબ જ ઉત્સાહભર કાર્યકર્તાઓનો જોયો છે। વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આજે સ્નેહમિલનના કાર્યક્રમમાં કાર્યકર્તાઓનો ઉત્સાહ અપ્રતિમ હતો। ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન મજબૂત છે એની પ્રતિતિ આજે આપણને અહીં જોવા મળી છે। સર, કોંગ્રેસે કીધું છે કે ગુજરાત એ ડ્રગ્સનું એપી સેન્ટર બનવા જઈ રહ્યું છે અને ડ્રગ્સ બરાબર ગુજરાતમાં પકડાઈ રહ્યું છે। કોંગ્રેસ શાસિત રાજ્યોમાં સૌથી વધુ ડ્રગ્સ હોય છે। ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમારા રાજ્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એમણે બહુ જ કડક હાથે આ બાબતમાં કામ લીધું છે। ખૂબ મોટી જથ્થામાં, મોટા જથ્થામાં અને ખૂબ મોટી સંખ્યામાં આમાં ગુનેગારોને એમણે જેલના સળિયાની પાછળ નાખ્યા છે। ભારતીય જનતા પાર્ટીની સરકાર એમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ નહીં કરશે અને ગુજરાતને ડ્રગ્સ મુક્ત બનાવવા માટે કડકમાં કડક પગલાંઓ લેશે। આવા બળાત્કારના કેસોમાં દાખલો બેસે એટલા માટે સુરત પોલીસે 9 દિવસની અંદર એનું ચાર્જશીટ કર્યું અને 29 દિવસની અંદર કોર્ટે પણ જે રીતે રાત્રે 12 વાગ્યા સુધી કોર્ટ ચલાવી અને આજીવન કેદીનો છેલ્લા શ્વાસ સુધી આજીવન કેદની સજા કરી, આ પ્રકારની જે સજાની જોગવાઈઓને કારણે આની પર દાખલો બેસશે અને આવા બનાવો પર ચોક્કસપણે કંટ્રોલ આવશે। પોલીસ પણ આ બાબતમાં ખૂબ જાગૃત છે, ખૂબ સરસ રીતે કામ કરી રહી છે, એમને પણ અભિનંદન આપું છું। રાજ્ય ગૃહમંત્રી પોતે પણ આવા લોકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે અને લોકો પણ આગળ આવીને સાક્ષી આપવા માટે પૂરી તાકાત સાથે આવે છે અને કોર્ટો પણ રાત્રે 12 વાગ્યા સુધી આવા કેસો પર ધ્યાન આપીને ચલાવીને જ્યારે આવા કડક નિર્ણયો આપે છે એના કારણે ગુજરાતમાંથી કાયદા અને વ્યવસ્થાની જે સારી સ્થિતિ છે જળવાઈ રહેશે।